જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલના આજના આ વિશેષ સત્સંગમાં આપ સૌ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ધોમધખતો ઉનાળો ચાલી રહ્યો છે. બહાર તાપમાન કદાચ 45 ડિગ્રીની આસપાસ હશે. હા, અત્યારે તો ભયંકર ગરમી છે. સાચી વાત છે. તો આવા સમયે આપણે આપણા પોતાના માટે તો તરત જ એસી કે કૂલર ચાલુ કરી દઈએ છીએ. પણ જરા કલ્પના કરો કે ઘરની અંદર જ આખું એક આંબાવાડિયું ઊભું કરી દેવામાં આવે તો કેવું લાગે? સાંભળવામાં થોડું વિચિત્ર લાગે ને? શરૂઆતમાં કોઈને પણ આ સાંભળીને આશ્ચર્ય તો થાય જ. એટલે જ આજના આ સત્સંગમાં આપણે અધિક માસ અને ગ્રીષ્મ ઋતુના આ પવિત્ર સમયમાં પુષ્ટિ માર્ગના એક અતિ સુંદર મનોરથ વિશે વાત કરવાના છીએ, જેને આમ્રકુંજ મનોરથ કહેવાય છે. આપણે એ સમજવાનો પ્રયાસ કરીશું કે આ મનોરથ પાછળનો આધ્યાત્મિક અર્થ શું છે અને આપણા પોતાના ઘરમાં બિરાજતા પ્રભુને આ શીતળતા કેવી રીતે અર્પણ કરી શકાય. બિલકુલ. અને આ માત્ર કોઈ એક દિવસની ઉજવણી નથી હોતી. આની પાછળ એક ખૂબ જ ઊંડી માનસિકતા અને પ્રકૃતિ પ્રેમ છુપાયેલો છે. ઓહ, એ કેવી રીતે? જુઓ, ગ્રીષ્મ ઋતુના દિવસોમાં જ્યારે આપણે ખુદ ગરમીથી ત્રસ્ત હોઈએ, ત્યારે પોતાનાથી વિશેષ પ્રભુના સુખનો વિચાર કરવો તે એક અદ્ભુત ભાવ છે. પણ અહીંયા મને એક નાનકડી મૂંઝવણ થાય છે અને કદાચ આપણા ઘણા વૈષ્ણવોને પણ આ પ્રશ્નો થતો જ હશે. આપણે જાણીએ છીએ કે ઈશ્વર તો સર્વશક્તિમાન છે, બરાબર ને? હાજી. એટલે એણે જ આ સૂર્ય બનાવ્યો છે અને આ આખી બ્રહ્માંડની રચના કરી છે, તો પછી પ્રભુને વળી ગરમી કઈ રીતે લાગી શકે? આ તો જાણે આપણે એક સામાન્ય બાળકની જેમ સર્વોચ્ચ ઈશ્વરની ચિંતા કરી રહ્યા છીએ. આ બહુ જ વ્યાજબી અને પાયાનો પ્રશ્ન છે, અને આનો જવાબ જ પુષ્ટિમાર્ગનો સૌથી મોટો સિદ્ધાંત છે. જુઓ, મોટાભાગના દર્શનોમાં ઈશ્વરને એક સર્વશક્તિમાન અને ક્યારેક ડરાવણી સત્તા તરીકે જોવામાં આવે છે, જ્યાં ઐશ્વર્ય એટલે કે શક્તિનું પ્રાધાન્ય હોય છે. હા, એટલે ભગવાનથી હંમેશા ડરીને રહેવાનું અને એમને બહુ દૂર માનવાના, એવું ને? હા, પણ પુષ્ટિમાર્ગમાં ઐશ્વર્ય નહીં, પણ માધુર્ય અને વાત્સલ્ય ભાવ કેન્દ્રમાં છે. અહીં પ્રભુની સેવા એક દૂરના ઈશ્વર તરીકે નહીં, પરંતુ આપણા ઘરના એક લાડકવાયા બાળક એટલે કે નંદન તરીકે થાય છે. અરે વાહ! એટલે પ્રભુ આપણા પરિવારના જ એક સભ્ય છે. 100% સાચી વાત છે. હવે આ ભાવ સમજો. માતા યશોદાજીને ખબર જ હતી કે લાલાએ પોતાના હાથની ટચલી આંગળી પર આખો ગોવર્ધન પર્વત ઉઠાવ્યો છે અને પૂતના જેવી રાક્ષસીનો ઉદ્ધાર કર્યો છે. હા, એ તો એમની લીલાઓ છે. છતાં જ્યારે એ જ લાલો બપોરે રમવા જાય, ત્યારે એક માતા તરીકે તેમને ચિંતા થાય કે અરે રે, મારા લાલાના કોમળ પગમાં તડકો લાગી જશે. હા, એ માતાનો એકદમ સ્વાભાવિક પ્રેમ છે. બરાબર. આ નિસ્વાર્થ ચિંતા, જેમાં ભક્ત પોતાના સ્વાર્થને ભૂલીને એમ વિચારે કે મારા કોમળ પ્રભુ આ આકરા તાપમાં કેવી રીતે રહેશે, તેને જ વાત્સલ્ય ભાવ કહેવાય છે. ઓહ, હવે મને સમજાયું. એટલે કે આ કોઈ શુષ્ક કર્મકાંડ નથી, પણ શુદ્ધ પ્રેમની પરાકાષ્ઠા છે, જ્યાં ભક્તનો અહંકાર અને ઈશ્વરનો ડર બંને સાવ ઓગળી જાય છે. બિલકુલ. આ મારા પ્રભુનો ભાવ ખરેખર અદ્ભુત છે. પણ તો પછી પ્રભુને શીતળતા પ્રદાન કરવા માટે ખાસ આમ્ર એટલે કે કેરીનો જ ભાવ કેમ પસંદ કરવામાં આવ્યો? બરફ કે અન્ય કોઈ ઠંડી વસ્તુઓ પણ તો હોઈ શકે ને? આંબાવાડિયું જ કેમ પસંદ કર્યું? આના મૂળમાં આપણું આયુર્વેદિક વિજ્ઞાન અને પ્રાચીન ભાવ છુપાયેલો છે. જો, કેરી એ માત્ર સ્વાદ પૂરતો ફળોનો રાજા નથી. ગ્રીષ્મ ઋતુમાં પ્રકૃતિ આપણને જે સર્વશ્રેષ્ઠ ફળ આપે છે તે કેરી છે. અને મને લાગે છે કેરીની તાસીર પણ બહુ અલગ હોય છે, સાચી વાત ને? 100%. જ્યારે કેરીને યોગ્ય રીતે જળમાં પલાળીને રાખવામાં આવે અને તેનું પિત્ત દૂર કરવામાં આવે, ત્યારે તેમાંથી જે આમરસ નીકળે છે તે શીતળતા અને ભારે તૃપ્તિ આપે છે. તે શરીરમાં પિત્ત દોષનું શમન કરે છે. એટલે કે તે માત્ર બહારથી નહીં પણ અંદરથી મેટાબોલિઝમને ઠંડક આપે છે? બિલકુલ. અને હવે આપણે ભાવની દુનિયામાં જઈએ. વ્રજ ભક્તો અને સખીઓ માનસિક રીતે એવું ચિંતન કરે છે કે શ્રી પ્રભુ પોતાના સખાઓ સાથે ગાયો ચરાવતા વૃંદાવનના સઘન આમ્રકુંજમાં એટલે કે આંબાવાડિયામાં પધાર્યા છે. આ તો જાણે આપણે આપણા મનમાં એક આખું ચિત્ર ઊભું કરી રહ્યા છે, રાઈટ? યસ. અત્યારના આધુનિક સમયમાં લોકો પેલું વર્ચ્યુઅલ રિયાલિટી એટલે કે VR ચશ્મા પહેરીને ગેમ્સ રમે છે ને, મનથી બીજી જ દુનિયામાં પહોંચી જાય છે. તો શું આ મનોરથ પણ એક પ્રકારનું આધ્યાત્મિક VR વાતાવરણ નથી?
ખૂબ જ સચોટ અને આધુનિક ઉદાહરણ આપ્યું તમે. માણસનું મન બહુ ચંચળ હોય છે. માત્ર આંખ બંધ કરીને આંબાવાડિયું વિચારવું અને એમાં એકાગ્ર થવું બહુ અઘરું છે. હા, આપણું મન તો ભટકતું જ રહે. એટલે તેને ભૌતિક વસ્તુઓની જરૂર પડે છે. એટલે જ આપણા આચાર્યોએ આ માનસિક ભાવને વાસ્તવિકતામાં ફેરવવા માટે મનોરથોની રચના કરી. હા, એટલે ભૌતિક કેરીઓ અને આંબાના પાંદડાઓ જોઈને સીધું વૃંદાવન યાદ આવી જાય. બરાબર. વૃંદાવનના એ આમ્રકુંજમાં વૃક્ષોની એવી ઘાટી છાયા છે કે જ્યાં સૂર્યનું એક કિરણ પણ જમીન સુધી પહોંચી શકતું નથી. અને ત્યાં બાજુમાં જ શ્રી યમુનાજી વહી રહ્યા છે એમ ને? હા, યમુનાજીના શીતળ જળને સ્પર્શીને આવતી લહેરો આખા કુંજને કુદરતી એસી જેવી ઠંડક પ્રદાન કરી રહી છે. ત્યાં મોર ટહુકા કરી રહ્યા છે અને કોયલ ગાઈ રહી છે. અરે વાહ! આ રમણીય અને શીતળ વાતાવરણમાં પ્રભુ પોતાના સખાઓ સાથે રમી રહ્યા છે અને પોતાના શ્રીહસ્તે પાકી અને મીઠી કેરીઓ આરોગી રહ્યા છે. આ સાંભળીને જ મનને કેટલી ઠાડક મળે છે. પણ આ બધું હવેલીના વિશાળ માળખામાં કેવી રીતે સાકાર થાય છે? કારણ કે હવેલીને આંબાવાડિયામાં ફેરવવી એ કોઈ નાનું કામ તો છે નહીં. સાચી વાત છે. હવેલીમાં આ ભાવનું પ્રગટીકરણ એ વાસ્તવમાં કલા અને ભક્તિનો અદ્ભુત સમન્વય છે. મનોરથના દિવસે હવેલીનું નેજ મંદિર સાક્ષાત વૃંદાવનનું આંબાવડિયું બની જાય છે. ઓહ, એટલે આખું મંદિર શણગારવામાં આવે છે. હા, આખા નિજ મંદિરને પ્રભુના સિંહાસનથી લઈને ચોક સુધી આંબાના લીલાછમ પાન, ડાળીઓ અને સેંકડો કાચી પાકી કેરીઓથી શણગારવામાં આવે છે. અરે વાહ! એટલે આખી હવેલીમાં કેરીની એ મીઠી સુગંધ ફેલાયેલી રહેતી હશે ને? બિલકુલ. અને આ સુગંધ સીધી આપણા મગજને શાંતિ આપે છે. અને આ શણગાર માત્ર આસપાસ પૂરતો સીમિત નથી હોતો. હા, બીજું શું ખાસ હોય છે એમાં? પ્રભુના શ્રીઅંગના શૃંગારમાં પણ ગ્રીષ્મ ઋતુનો ખૂબ જ ઝીણવટભર્યો વિચાર કરવામાં આવે છે. હા, એ મેં પણ સાંભળ્યું છે. પ્રભુને ગરમી ન લાગે તે માટે કોઈ ભારે જરી કે રેશમના વસ્ત્રો નથી ધરાવાતા, પણ એકદમ સુતરાઉ કે મલમલના હળવા વસ્ત્રો ધરાવવામાં આવે છે, બરાબર ને? હા, આ દર્શાવે છે કે પુષ્ટિમાર્ગમાં પ્રભુની સગવડતાનો કેટલો સૂક્ષ્મ અને માઇક્રો લેવલ પર વિચાર કરવામાં આવે છે. એટલું જ નહીં, પ્રભુના શ્રીઅંગ પર ચંદનનો લેપ કરવામાં આવે છે અને મોતીના આભરણ ધરાવવામાં આવે છે. અહીં મને બીજો એક પ્રશ્ન થાય છે, મોતીના જ આભરણ કેમ? મેં જોયું છે કે આ દિવસોમાં સોના કે હીરાના ભારે દાગીનાને બદલે મોતીના હળવા આભરણ ધરાવવામાં આવે છે. આમાં બહુ મોટું થર્મલ ડાયનેમિક્સ છુપાયેલું છે. જુઓ, સોનું એ ગરમીનું સુવાહક છે. આકરા ઉનાળામાં સોનાના ઘરેણાં ત્વચાને અડીને ગરમ થઈ શકે છે. હા, એ તો આપણે પણ અનુભવીએ છીએ કે ઉનાળામાં ધાતુ ગરમ થઈ જાય છે. બરાબર. જ્યારે સાચા મોતી, જે સમુદ્રના કે નદીના જળમાં છીપલાની અંદર બને છે, તેની તાસીર અત્યંત શીતળ હોય છે. તે શરીરની ગરમીને ખેંચીને ઠંડક આપે છે. અને ચંદનનું પણ એવું જ છે, રાઈટ? હા, આયુર્વેદ પ્રમાણે ચંદન એ ગરમીનું ત્વરિત શમન કરે છે. જ્યારે સુખડને પથ્થર પર ઘસવામાં આવે છે અને તેનો લેપ પ્રભુના શ્રીઅંગ પર કરવામાં આવે છે, ત્યારે તે શારીરિક તાપમાન ઘટાડે છે. વાહ! એટલે આ બધું માત્ર કોઈ પ્રદર્શન કે દેખાવ માટે નથી, પણ પ્રભુને વાસ્તવિક રીતે ઠાડક આપવા માટેની અત્યંત વૈજ્ઞાનિક વ્યવસ્થા છે. સાચી વાત છે. ખરેખર અદ્ભુત છે આ બધું. અને ગરમીની ઋતુ હોય અને ખાવા પીવાની વાત ન થાય એવું તો બને જ નહીં. તો આ મનોરથમાં ભોગ અને સામગ્રીનું શું મહત્વ છે? આ મનોરથનું કેન્દ્ર જ આંબા અને કેરી છે. એટલે સ્વાભાવિક છે કે ભોગમાં પણ કેરીની જ પ્રધાનતા હોય. આ દિવસે પ્રભુને વિશેષ રૂપે આમરસ સિદ્ધ કરીને ધરાવવામાં આવે છે. અને આ કોઈ બજારમાં મળતો સામાન્ય રસ નથી હોતો, રાઈટ? ના, બિલકુલ નહીં. તેને ખૂબ જ પવિત્રતાથી ઉત્તમ કેરીઓ પસંદ કરીને કોઈપણ મશીનનો ઉપયોગ કર્યા વિના હાથેથી રસ કાઢવામાં આવે છે. અરે વાહ! એટલે પ્યોર અને શુદ્ધ આમરસ. હા, તેમાં સાકર અને ઇલાયચી ઉમેરીને તેની શીતળ કરવામાં આવે છે. આ ઉપરાંત કેરીનો મુરબ્બો અને બરફી જેવી વિવિધ સામગ્રીઓ સિદ્ધ કરીને પ્રભુને ધરાવવામાં આવે છે. આ બધું હવેલીના દર્શનમાં અને સાંભળવામાં તો અદ્ભુત લાગે છે. પણ પ્રેક્ટિકલ વાત કરીએ, આજનો માણસ બહુ વ્યસ્ત છે. હા, એ તો છે જ. હું જ મારી વાત કરું તો મારે 9 થી 5ની નોકરી હોય, હું એક નાના ફ્લેટમાં રહેતી હોઉં અને મારી પાસે એટલો સમય કે આર્થિક સગવડ ન હોય કે હું ઘરમાં આખું આંબાવાડિયું ઊભું કરી શકું કે પછી સાચા મોતીના કિંમતી આભરણ લાવી શકું.
તો શું સામાન્ય વૈષ્ણવ માટે આ મનોરથ કરવો શક્ય છે ખરો? આ પ્રશ્નનો ખરેખર આજના સમયની સૌથી મોટી મૂંઝવણ છે. ઘણા વૈષ્ણવોને લાગતું હશે કે આવું ભવ્ય આયોજન ક્યાંથી કરવું, પણ ધ્યાનથી સાંભળજો. હાજી. પુષ્ટિ માર્ગમાં વારંવાર એક જ વાત પર ભાર મૂકવામાં આવે છે કે શ્રી ઠાકુરજી ક્યારેય તમારી સામગ્રીના કે તમારા શણગારના ભપકાના ભૂખ્યા નથી. પ્રભુ માત્ર ને માત્ર ભાવના ભૂખ્યા છે. એટલે કે પેલા 500 કેરીઓ હોય કે માત્ર 5 કેરીઓ, પ્રભુ માટે તે સરખું જ છે એમ ને? બિલકુલ. આ કોઈ ઇવેન્ટ મેનેજમેન્ટનો કોર્સ થોડી છે. અહીં સામગ્રીનો જથ્થો જરા પણ મહત્વનો નથી. ધારો કે કોઈ 500 કેરીઓ લાવીને બજારમાંથી મશીનથી કાઢેલો રસ મૂકી દે અને એમાં કોઈ પણ જાતનો ભાવ ન હોય તો એ પ્રભુ આરોગતા નથી. હા, એના કરતાં તો પ્રેમથી એક કેરી ધરાવી હોય તોય ચાલે, રાઈટ? 100%. જો તમે તમારા વ્યસ્ત જીવનમાંથી સમય કાઢીને માત્ર એક જ કેરી લાવો છો, તેને તમારા હાથેથી પવિત્રતાથી ધુવો છો અને હૃદયમાં અસીમ વાત્સલ્ય સાથે એમ વિચારો છો કે મારા લાલાને આ રસ ખૂબ મીઠો લાગશે. આહા, કેવો સુંદર ભાવ છે. હા, અને એવા ભાવથી રસ કાઢીને ધરાવો છો તો એ એક કેરીનો રસ પણ પ્રભુ દોડીને આરોગે છે. વાહ, આ વાત ખરેખર હૃદયને સ્પર્શી જાય તેવી છે. એટલે કે મૂળ વાત એ છે કે કઈ ભાવનાથી તમે તે વસ્તુ અર્પણ કરો છો. બરાબર છે. તો પછી આપણા પોતાના ઘરમાં આધુનિક અને વ્યસ્ત જીવનશૈલી વચ્ચે કોઈપણ જાતના તણાવ વગર આ મનોરથ કેવી રીતે કરી શકાય? એના સ્ટેપ્સ શું છે? બહુ જ સરળતાથી થઈ શકે. તેને કોઈ મોટી ઇવેન્ટ બનાવવાની જરૂર નથી. પ્રભુના ખંડમાં કે સિંહાસનની આસપાસ બજારમાંથી આંબાના થોડા તાજા લીલા પાન લાવીને સુંદર તોરણ બાંધો. એટલે આંબાના પાનથી જ શરૂઆત કરવાની. હા, અને પ્રભુની આસપાસ 2-4 તાજી, બરાબર ધોયેલી અને લૂછેલી કેરીઓ ગોઠવો. આનાથી ઘરમાં જ એક નાનકડા આંબાવાડિયાનો ભાવ ઊભો થશે. અને વસ્ત્રો માટે પણ કોઈ મોટો ખર્ચ કરવાની જરૂર નથી ને? બિલકુલ નહીં. માત્ર એકદમ શુદ્ધ મલમલના કે સુતરાઉ હળવા વસ્ત્રો ધરાવો. સફેદ કે આછા રંગના વસ્ત્રો વધુ યોગ્ય છે. અને ચંદન માટે આપણે જાતે ખસીને લગાવી શકીએ, રાઈટ? હા, જો શક્ય હોય તો થોડું સુખડ એટલે કે ચંદન જાતે ઘસીને પ્રભુને ભાવપૂર્વક અર્પણ કરો. ભોગમાં હાથેથી કાઢેલો આમરસ અને જારીજીમાં એકદમ ઠંડુ જળ ભરીને પ્રભુને ધરાવો. અને આ બધાની સાથે કીર્તનનું પણ મોટું મહત્વ છે ને? હા, ભોગ ધર્યા પછી પ્રભુ સમક્ષ બેસીને ગ્રીષ્મ ઋતુના કે મલ્હાર રાગના કીર્તનો ગાઈ શકાય. વાજિંત્રો ન આવડતા હોય તો માત્ર તાળી પાડીને હૃદયના શુદ્ધ ભાવથી પ્રભુને રીઝવવાનો પ્રયત્ન કરો. એટલે કે સખીઓ જે રીતે પ્રભુ માટે ગાતી હતી તે જ ભાવથી કીર્તન કરવાનું. બરાબર. આમાં કોઈ જ પ્રકારના મોટા આયોજનની કે સ્ટ્રેસ લેવાની જરૂર નથી. પ્રભુ તો એ જુએ છે કે મારા ભક્તના હૃદયમાં મારા માટે કેટલી ચિંતા છે અને કેટલો પ્રેમ છે. આ ચર્ચા સાંભળીને ખરેખર આંખમાં હર્ષના આંસુ આવી જાય. એટલે કે મનોરથ એ હૃદયનો ઉભરો છે. સાચી વાત છે. તો આજના આ સત્સંગના અંતે આપણે એ તારણ ચોક્કસ કાઢી શકીએ કે આમ્રકુંજ મનોરથ એ માત્ર પ્રભુને શીતળતા આપવાનો જ કોઈ ઔપચારિક કાર્યક્રમ નથી, પણ વાસ્તવમાં પ્રભુના પ્રેમમાં ભીંજાઈને, પ્રભુની સેવામાં ઓતપ્રોત થઈને, આપણા પોતાના અશાંત અને તાપથી ભરેલા હૃદયને શાંત અને શીતળ કરવાનો આ એક દિવ્ય અનુભવ છે. બિલકુલ. અને અધિક માસના આ પવિત્ર દિવસો ચાલી રહ્યા છે ત્યારે દરેક વૈષ્ણવ પોતાની અનુકૂળતા મુજબ 2 કેરીથી તો 2 કેરીથી પણ આ મનોરથ અવશ્ય કરીને પ્રભુને લાડ લડાવી શકે છે. ચોક્કસ. પ્રભુની સેવાથી જે આત્મિક સંતોષ અને માનસિક શાંતિ મળે છે તે દુનિયાની કોઈ પણ ભૌતિક વસ્તુમાં નથી. 100% સાચી વાત છે. અને આજના આ સત્સંગને પૂર્ણ કરતા પહેલા હું તમામ વૈષ્ણવો સમક્ષ એક ગહન વિચાર મૂકવા માંગુ છું. જરા શાંતિથી મનન કરજો. આજના આધુનિક સમયમાં જ્યાં આપણે 24 કલાક એસી અને બંધ ઓરડાઓમાં જીવીએ છીએ, ત્યાં આપણે ક્યાંક ને ક્યાંક ઋતુઓના પ્રાકૃતિક ચક્રથી સાવ દૂર થઈ ગયા છીએ. હા, એ તો એકદમ કડવી વાસ્તવિકતા છે. આપણને બહારની પ્રકૃતિ, વૃક્ષો કે પક્ષીઓ સાથે કોઈ સીધો સંબંધ જ નથી રહ્યો. તો શું પુષ્ટિમાર્ગના આવા ઋતુ આધારિત મનોરથો જેમ કે આ આમ્રકુંજ મનોરથ આપણને માત્ર પ્રભુ સાથે જ નહીં પરંતુ સૃષ્ટિના મૂળ પ્રાકૃતિક લય સાથે પણ ફરીથી નથી જોડતા? બિલકુલ જોડે છે. બિલકુલ પ્રાચીન વ્રજભૂમિની જેમ જ જ્યાં પ્રકૃતિ અને પરમાત્મા એકબીજા સાથે સંપૂર્ણપણે વણાયેલા હતા. શું આ મનોરથો આપણને ફરીથી એ પ્રકૃતિ પ્રેમી નથી બનાવતા? આ વિષય પર આપ સૌ ચોક્કસ વિચાર કરજો. હા, આ ખરેખર બહુ ઊંડો અને મનન કરવા જેવો પ્રશ્ન છે. આ વિડિયો દ્વારા મારો નમ્ર પ્રયાસ
આ જ્ઞાન તમામ વૈષ્ણવ સુધી પહોંચાડવાનો છે. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો કૃપા કરીને મને માફ કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો, જેથી આપણે તેને સુધારી શકીએ. કૃપા કરીને આ વિડીયોને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરીને જણાવો કે આપણે આપણા આગામી વિડીયોમાં કયા વિષયને આવરી લેવો જોઈએ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.